હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ઘરે જ હોટલ કે રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી ડ્રાય પનીર ચિલ્લી. પરફેક્ટ રીતે પનીરને ફ્રાય કરવાની રીત સાથે આ પનીર ચિલ્લી આજે આપણે બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને પનીર ચિલ્લી જે છે નાના મોટા દરેકની ખૂબ જ મનપસંદ હોય છે. જો તમે એકવાર આ મેઝરમેન્ટ્સને ફોલો કરીને આ પનીર ચિલ્લી ઘરે બનાવશો તો હું ગેરંટી આપું છું કે તમે બીજી વાર ક્યારેય એને ખાવા માટે હોટલ કે રેસ્ટોરન્ટમાં નહીં જાઓ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પનીરને ફ્રાય કરવા માટે એને કોટ કરી લઈશું. તો એ માટે એક મોટા થાળામાં આપણે 400 ગ્રામ જેટલું પનીર એડ કરી દઈએ. પનીરને મેં આ રીતે લાંબા ટુકડામાં કટ કર્યું છે. અમૂલને જે 200 ગ્રામનું પેકેટ આવે છે એવા મેં 2 પેકેટ પનીર લીધા હતા અને એકવાર ધોઈને એને મેં લાંબા ટુકડામાં કટ કરી લીધા હતા. હવે એમાં આપણે અડધી ચમચી મીઠું ઉમેરીએ. જે પણ વસ્તુ ઉમેરીએ આ રીતે બધી બાજુ ફેલાવતા રહીને એડ કરવાનું છે. 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીએ. 1 ચમચી જેટલું આપણે એમાં સોયા સોસ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં રેડ ચીલી સોસ એડ કરવાનો છે. પણ જે સોસ છે આપણે આ રીતે દરેક બાજુ થોડો થોડો કરીને ફેલાવતા રહીને એડ કરીશું, કારણ કે પનીરને આપણે ભીનું કરવાનું છે. જો પનીર ભીનું હશે તો જ એના ઉપર કોર્નફ્લોર જે એડ કરીશું એ સરસ કોટ થઈ શકશે. તો હવે સરસ આપણે બધી જ વસ્તુને પનીરમાં મિક્સ કરી લઈએ. પનીર તૂટે ના એ વાતનું ખાસ ધ્યાન રાખવું, એટલે હળવા હાથે જ આપણે સોસને મિક્સ કરવાનું છે. એકદમ સરસ જ્યારે સોસ પનીર ઉપર આ રીતે કોટ થઈ જાય એ પછી આપણે દરેક બાજુ ફેલાવતા રહીને એમાં 2 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરી દઈએ. હવે આ કોર્નફ્લોરને પણ આપણે પનીરની ઉપર સરસ મિક્સ કરી લઈશું, જેથી કોર્નફ્લોરનું એકદમ સરસ એના ઉપર કોટિંગ આવી જાય. જો તમને મિક્સ કરતી વખતે કોર્નફ્લોર થોડો ઓછો લાગે તો 1 ટેબલસ્પૂન કોર્નફ્લોર બીજો ઉમેરીને મિક્સ કરવાનું છે. ઘણા લોકો આમાં કોર્નફ્લોરની જગ્યાએ મેદાનો પણ યુઝ કરે છે. તમે અડધો કોર્નફ્લોર અને અડધો મેદો એમ પણ લઈ શકો છો. તો આ રીતે સરસ થોડું મિક્સ થઈ જાય પછી આ રીતે ટોસ કરતા રહીને એને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો પનીરની ઉપર એકદમ સરસ કોર્નફ્લોરનું કોટિંગ લાગી ગયું છે. તો હવે એને આપણે ફ્રાય કરી લઈએ. ગેસ ઉપર પહેલેથી જ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં આપણે એક એક કરીને પનીરના ટુકડા એડ કરીશું અને ફક્ત 2 થી 3 જ મિનિટ માટે આપણે એને ફ્રાય કરવાનું છે. વધારે એને ફ્રાય કરવાની જરૂર નથી, બસ 2-3 મિનિટમાં જ તળાઈ જશે. પણ જ્યારે તમે પનીરને તેલમાં એડ કરતા હોય તો તેલ એકદમ સરસ ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. નહીં તો જે પનીર છે બરાબર ક્રિસ્પી પણ નહીં થાય અને ઘણું બધું તેલ પણ પી જશે. તો એક વખતમાં અહીંયા મેં અડધા જ ટુકડા એડ કર્યા છે તેલમાં, બાકીનું આપણે બીજા બેચમાં ફ્રાય કરીશું. તો વચ્ચે વચ્ચે આ રીતે જારાથી ફેરવતા રહીને થોડું લાઇટ બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર એને તળાવવા દઈએ. 3 મિનિટ પછી તમે જોઈ શકો છો પનીર આપણું એકદમ સરસ ફ્રાય થઈ ગયું છે. તો હવે એને બહાર એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. એકદમ ક્રિસ્પી પનીર ફ્રીટર્સ તૈયાર થયા છે. સેમ આ જ રીતે આપણે જે બાકીના પનીરના ટુકડા છે એને પણ ફ્રાય કરીને તૈયાર કરી લઈએ. પનીર ચિલ્લી બનાવતી વખતે બસ આ જ એક સ્ટેપ તમારે ખાસ ધ્યાનથી કરવાનું છે. એકદમ સરસ પનીરને કોટ કરવું અને ફ્રાય કરવું, તો પછી પનીર ચિલ્લી બનાવવું એકદમ સરળ થઈ જશે. તમે પણ મારી જણાવેલી આ રીતથી પનીરને કોટ કરીને આ રીતે ફ્રાય કરજો, એકદમ પરફેક્ટ પનીર ચિલ્લી બનશે. તો આને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈએ. વચ્ચે વચ્ચે આ રીતે જારાથી એને ફેરવતા રહેવું. તો આ પનીર ફ્રીટર્સ પણ આપણા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. એને પણ આપણે સેમ પ્લેટની અંદર કાઢી લઈએ. એને આપણે ટિશ્યુ પેપર ઉપર કાઢવાની કોઈ જરૂર નથી, એમને જ કાઢી લઈશું. તો હવે સેમ આ જ રીતે આપણે કાંદા અને કેપ્સિકમને પણ તળી લઈએ. તો મેં અહીંયા એક મોટી સાઇઝનું કેપ્સિકમ જે ગ્રામમાં 175 ગ્રામનું હતું એને ધોઈને ડાઇસ કટ કરી લીધું છે અને 2 મીડિયમ સાઇઝના કાંદા લઈને એને પણ છોલીને ધોઈને આ રીતે ડાઇસ કટ કરી લીધા છે. તો પહેલાં આપણે કેપ્સિકમને ફ્રાય કરી લઈએ, કારણ કે એને કાંદાની કમ્પેરમાં ફ્રાય થવામાં થોડી વધારે વાર લાગે છે. તો 2 મિનિટ સુધી આપણે એને પણ જારાથી વચ્ચે વચ્ચે હલાવતા રહીને ફ્રાય કરી લઈશું અને ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ જ રાખવી. બસ 70 થી 80% જેટલું જ એને ફ્રાય કરવાનું છે. તો 2 મિનિટ મીડિયમ ફ્લેમ પર ફ્રાય કર્યા પછી કેપ્સિકમને આપણે સેમ પ્લેટની અંદર બહાર કાઢી લઈએ. બસ આપણે એને 70-80% જ ફ્રાય કર્યું છે, ટોટલ ફ્રાય નથી કરવાનું, કારણ કે પછીથી પણ એ થોડું કૂક થશે. તો જે કાંદા છે એને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર 1 મિનિટ સુધી ફ્રાય કરી લઈએ. કાંદા જે છે એને બિલકુલ પણ તળાવવામાં વાર નહીં લાગે, એકદમ જલ્દી ફ્રાય થઈ જાય છે. તો બસ 1 જ મિનિટમાં એને આપણે બહાર કાઢી લેવાના છે. તો કાંદા પણ આપણા સરસ ફ્રાય થઈ ગયા છે 70-80% જેટલા. તો એને પણ આપણે સેમ પ્લેટમાં પનીર અને કેપ્સિકમ સાથે જ બહાર કાઢી લઈએ. ત્રણેય વસ્તુ આપણી સરસ ફ્રાય થઈને તૈયાર છે. તો હવે આપણે પનીર ચિલ્લી બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર મેં એક ચાઇનીઝ કઢાઈ ગરમ કરવા મૂકી છે. એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીએ.
હવે આપણે એની અંદર ઝીણા સમારેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું, જેની અંદર મેં 30 થી 35 લસણની કળી, 1 ઇંચનો આદુનો ટુકડો અને 5 લવિંગિયા તીખા લીલા મરચાં લઈને ત્રણેયને ચોપરમાં સાથે જ ચોપ કર્યા હતા, કારણ કે એક વસ્તુ જો અલગથી ચોપ કરવા જઈએ તો નહીં થઈ શકે, એટલે મેં બધું સાથે જ ચોપ કર્યું છે. લસણ આમાં સૌથી વધારે લેવાનું છે તો જ એનો ટેસ્ટ સારો આવશે. તો અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લઈએ મીડિયમ ફ્લેમ ઉપર. અડધી મિનિટ સંતળાઈ ગયા પછી આપણે એમાં એક નાની સાઇઝનો ઝીણો સમારેલો કાંદો ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર કાંદાને પણ આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાનો છે. 2 થી 3 જ મિનિટમાં કાંદો આપણો જે છે એ બ્રાઉન થઈ જશે. તો સરસ કાંદો આપણો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે એમાં બધા સોસીસ ઉમેરીશું. તો અહીંયા હું 2 ટેબલસ્પૂન એમાં સોયા સોસ એડ કરું છું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે બધું એડ કરતી વખતે. 3 ટેબલસ્પૂન જેટલું એમાં રેડ ચીલી સોસ ઉમેર્યો છે. 4 ટેબલસ્પૂન જેટલું આપણે ટોમેટો કેચઅપ ઉમેરીશું. આપણે જે ક્વોન્ટિટી લીધી છે એ હિસાબથી બધા સોસ આટલા એડ કરી જ દેવાના છે. 1 ચમચી પાણીમાં 2-3 ચપટી રેડ ફૂડ કલર મેં એડ કર્યો છે. થોડોક એડ કરીશું, જરૂર લાગે તો બીજો એડ કરવાનો છે. 1/4 ટીસ્પૂન આપણે એમાં MSG એટલે કે આજીનો મોટો ઉમેરીશું. આનાથી ચાઇનીઝનો ટેસ્ટ ખૂબ જ વધે છે, તો એનાથી તમારે ચોક્કસ એડ કરવો. સ્વાદ મુજબ એટલે કે અડધી ચમચી મીઠું મેં એડ કર્યું છે. સોસમાં પણ મીઠું હોય છે તો ધ્યાનથી એડ કરવું. 1/4 ટીસ્પૂન 5 ચમચી કાળા મરીનો પાવડર એડ કર્યો છે. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને વિનેગર આમાં હું એડ કરવાનું ભૂલી ગઈ છું, તો 1 ચમચી આપણે એમાં આ સ્ટેજ ઉપર વિનેગર એડ કરી દઈએ. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે ડ્રાય પનીર ચીલી બનાવીએ છીએ તો પાણી બસ આમાં હું 3/4 કપ એટલે કે 150 ml જેટલું જ એડ કરું છું. જો તમારે લિક્વિડ રાખવું હોય તો પાણી વધારે એડ કરવું. હવે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને પાણીને અને સોસને આપણે સરસ ઉકળવા દઈએ. જ્યારે પાણી અને સોસ આ રીતે ઉકળવાનું શરૂ થઈ જાય ત્યારે આપણે એમાં જે પનીર, કેપ્સિકમ અને કાંદા તળીને રાખ્યા હતા એ બધા એડ કરી દઈએ. ત્રણેયને આપણે સાથે જ એડ કરી દેવાનું છે. હવે બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈએ અને ફક્ત 2 મિનિટ માટે કૂક કરીશું. વધારે આપણે એને કૂક કરવાની જરૂર નથી. જે કાંદા અને કેપ્સિકમ એડ કર્યા છે એ પણ થોડા ક્રન્ચી રહેશે તો ટેસ્ટ વધારે સારો આવશે પનીર ચીલીનો. તો 2 મિનિટ સુધી એને કૂક કર્યા પછી આપણે એની અંદર હવે કોર્નફ્લોરની સ્લરી એડ કરીશું. 1 ટેબલસ્પૂન કોર્નફ્લોરમાં મેં 1.5 ટેબલસ્પૂન પાણી ઉમેરીને સ્લરી બનાવી હતી, તો બસ 2 ચમચી જેટલી જ આપણે અત્યારે સ્લરી એડ કરવાની છે, નહીં તો પછી એકદમ વધારે સૂકું થઈ જશે. સ્લરી ઉમેરીને મિક્સ કર્યા પછી થોડું સૂકું થઈ જશે. 1 મિનિટ સ્લરી ઉમેર્યા પછી કૂક કરવાનું છે અને જ્યારે સરસ આ રીતે સૂકું થઈ જાય ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું અને છેલ્લે થોડા એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. જો તમારી પાસે લીલા કાંદા હોય તો ચોક્કસ એડ કરવા. લીલા કાંદા હું છેલ્લે ગાર્નિશિંગમાં એડ કરવાની છું. તો આ આપણું એકદમ ટેસ્ટી ડ્રાય પનીર ચીલી બનીને તૈયાર છે. એને આપણે સર્વ કરી લઈએ. ઘરે બનાવેલું પનીર ચીલી છે તો બહારની કમ્પેરમાં સસ્તું તો પડે જ છે અને ઘરે એકદમ હાઇજેનિક રીતે આપણે એને બનાવ્યું હોય છે, તો માંદા પડવાનો પણ કોઈ ચાન્સ નથી રહેતો. તો જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાનું મન કરે ત્યારે આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.